તાજેતરમાં કઈ રાજ્ય સરકારે કોરોનાને કારણે અનાથ બાળકો માટે વાત્સલ્ય યોજનાની જાહેરાત કરી છે? તો કે ઉત્તરાખંડ. અહીં તાજેતરમાં ઉત્તરાખંડના મુખ્યમંત્રી શ્રી દ્વારા વાત્સલ્ય યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. આ યોજનાએ અનાથ બાળકો માટે જાહેર કરવામાં આવી છે કે જેમણે કોવિડ-19ના કારણે માતા પિતા ગુમાવ્યા છે. આ યોજનાની જોગવાઈ મુજબ લાભાર્થીને રૂપિયા 3,000ની રકમ આપવામાં આવશે, બરાબર. હવે આગળનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં માઉન્ટ નિરાગોંગો નામના જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો હતો તે કયા દેશમાં સ્થિત છે? તો કે કોંગો ગણતંત્ર, એટલે કે રિપબ્લિક ઓફ કોંગો, બરાબર. આગળનો ક્વેશ્ચન છે કે અમેરિકાની કઈ ખેલાડીએ પાર્મા ઓપનની એક જ દિવસમાં સિંગલ અને ડબલ ટ્રોફી જીતી હતી? તો કે સુગ્નશ્રી કોકો ગોફે, બરાબર. તમે અહીં અમેરિકન ટેનિસ ખેલાડી કોકે ગોફને જોઈ શકો છો કે જેને હાલમાં જ એક જ દિવસમાં પાર્મા ઓપનની સિંગલ અને ડબલ ટાઇટલ જીત્યું છે, બરાબર. આગળનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા દેશમાં કેબલ કાર તૂટી પડતા 8 પ્રવાસીઓના મૃત્યુ થયા છે? તો કે ઇટલી, બરાબર. આગળ છે, કયા દેશમાં માઉન્ટેન મેરાથોન દરમિયાન બરફનું ભયાનક તોફાન આવતા 21 સ્પર્ધકોના મૃત્યુ થયા હતા? તો કે ચીન. અહીંયા ચીનના ગ્યાસુ પ્રાંતના બેઇન શહેર નજીક માઉન્ટેન મેરાથોન દરમિયાન હવામાનમાં પલટો આવતા 21 સ્પર્ધકોના મૃત્યુ થયા હતા. આગળ છે, નાયરા એનર્જી દ્વારા નિર્મિત 100 બેડના કોવિડ કેર સેન્ટરનું કોના દ્વારા ઈ લોકાર્પણ થયું છે? તો કે વિજયભાઈ રૂપાણી. આગળ છે, ભારતનું કયું રાજ્ય નાણાકીય વર્ષ 2020-21માં 37% વિદેશી રોકાણ સાથે સતત ચોથા વર્ષ પર ટોચે રહ્યું છે? તો કે ગુજરાત રાજ્ય, બરાબર. હવે ગુજરાત ઔદ્યોગિક રોકાણમાં વર્ષ 2020-21માં કુલ FDI એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાંથી, એટલે કે દેશને જે 100% FDI મળ્યું છે, બરાબર, તેમાંથી 37%, બરાબર, FDI મેળવી સતત ચોથા વર્ષે દેશભરના રાજ્યોમાં ટોચ પર રહ્યું છે. નોંધનીય છે કે દેશભરમાં કોમ્પ્યુટર સોફ્ટવેર એન્ડ હાર્ડવેર ક્ષેત્રમાં આવેલા કુલ વિદેશી રોકાણનો 80% હિસ્સો એકલા ગુજરાતમાં છે, બરાબર. આગળ છે કે તાજેતરમાં કયા દેશની વેધશાળાએ ગામા કિરણોનો સ્ત્રોત શોધી કાઢ્યો છે? તો કે ચીન. તાજેતરમાં શ્રી પંડિત રેવા પ્રસાદ દ્વિવેદીનું નિધન થયું છે તે કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તેઓ સંસ્કૃત સાથે સંકળાયેલા હતા. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાણતા સંસ્કૃત વિદ્વાન શ્રી પંડિત રેવા પ્રસાદ દ્વિવેદીના નિધન પર શોક વ્યક્ત કર્યો. તેમનો જન્મ 22 ઓગસ્ટ 1935 રોજ મધ્યપ્રદેશ ખાતે થયો હતો. તેમને સંસ્કૃત ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપવા બદલ વિવિધ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, બરાબર. તમે અહીં સંસ્કૃતના મહાન વિદ્વાન પંડિત રેવા પ્રસાદ દ્વિવેદીને જોઈ શકો છો કે જેઓ રાષ્ટ્રપતિ પાસેથી એવોર્ડ મેળવી રહ્યા છે, જેમનું હાલમાં જ નિધન થયું છે, બરાબર. આગળ વધીએ. આગળનો ક્વેશ્ચન છે કે કોવિડ-19 સંબંધિત સંજીવની પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે? તો કે હરિયાણા, બરાબર. હવે આ જે સંજીવની પ્રોજેક્ટ છે, આ પ્રોજેક્ટ ગ્રામીણ વિસ્તારમાં તબીબી સંભાળને વિસ્તૃત કરવા માટે શરૂ કરવામાં આવ્યો છે, બરાબર. આગળ છે, ભારતનું કયું રાજ્ય સક્કરિયા એટલે કે સ્વીટ પોટેટોના ઉત્પાદનમાં અગ્રેસર છે? તો કે ઓડિશા, બરાબર. ડીપ કોવાન કઈ સંસ્થા દ્વારા બનાવવામાં એન્ટીબોડી ડિટેક્શન આધારિત કીટ છે? બનાવવામાં આવેલી એન્ટીબોડી આધારિત ડિટેક્શન કીટ છે, તો કે આ સંસ્થા છે DRDO, બરાબર. DRDO દ્વારા ડીપ કોવન નામની એન્ટીબોડી ડિટેક્શન આધારિત કીટ તૈયાર કરવામાં આવી છે. આગળ છે, સ્પેનની પ્રસિદ્ધ ફૂટબોલ ટુર્નામેન્ટ લા લીગામાં કઈ ટીમ વિજેતા બની? તો કે એટલેન્ટિકો, બરાબર છે. આગળ છે, ભારત અને યુનિસેફ દ્વારા યુવકોને કોવિડ સંકટથી પહોંચી વળવા માટે કયું અભિયાન શરૂ કર્યું છે? તો કે યંગ વોરિયર. આગળ છે, ભારતના કયા અભયારણ્યમાં ચિત્તાને લાવવામાં આવશે? તો કે કુનો નેશનલ પાર્ક. ક્યાં આવેલું છે? તો કે મધ્યપ્રદેશ ખાતે. હવે અહીં વિશ્વનું સૌથી ઝડપી પ્રાણી ચિત્તાને ભારતમાં ફરીથી લાવવામાં આવશે, એટલે કે પહેલા ભારતમાં હાજર હતા? તો કે હા હતા. હવે આ જે ચિત્તો છે, આ ચિત્તાને નવેમ્બર 2021માં મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં લાવવામાં આવશે, બરાબર છે. આગળ છે કે દિલ્હીમાં સાપની કેટલી નવી પ્રજાતિ નોંધાઈ? તો કે 8, બરાબર છે. અહીં દિલ્હી યુનિવર્સિટીના સંશોધનકારો દ્વારા 5 વર્ષના વિસ્તૃત અભ્યાસ પછી દિલ્હીમાં સાપની સૂચિમાં વધુ 8 પ્રજાતિનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ 8 પ્રજાતિઓના ઉમેરા સાથે દિલ્હીમાં સાપની પ્રજાતિઓની સંખ્યા વધીને 23 થઈ ગઈ છે. તો પહેલા કેટલી હતી? તો કે 15, બરાબર. 15 વત્તા 8 એટલે કેટલા થયા? તો કે 23, બરાબર.
આગળ વધીએ. વર્ષ 2021 નું પ્રથમ એટલાન્ટિક ચક્રવાત ક્યુ છે? તો કે એના. આગળ છે, તાજેતરમાં કયા રાજ્યની શાહી લીચી ને હવાઈમાંથી બ્રિટન નિકાસ કરવામાં આવી? તો કે બિહાર. બરાબર, લીચીની વાત આવે એટલે કયું આવશે? તો કે બિહાર. અહીંયા શાહી લીચી બિહારની કૃષિ પેદાશ છે, જેને વર્ષ 2018 જીઆઈ ટેગ મળ્યો હતો. બરાબર. આગળ છે કે શ્રી જેફ બેઝોસ પાછળ છોડી કોણ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે? તો કે શ્રી બર્નાર્ડ આર્નેસ્ટ. બરાબર. તમે અહીં ફોટોમાં વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ એવા બર્નાર્ડ આર્નોલ્ડને જોઈ શકો છો. બરાબર, જેમને જેફ બેઝોસનું સ્થાન લીધું છે. આગળ છે કે જામનગરના વાલસુડા નેવી મથકમાં નવા કોમોડોર તરીકે કોણે ચાર્જ સંભાળ્યો છે? તો કે શ્રી ગૌતમ મારવા. બરાબર. આગળ છે, તાજેતરમાં કઈ ફૂટબોલ ક્લબે ફ્રેન્ચ લીગ વન નું ટાઇટલ જીત્યું છે? તો કે લીલી ફૂટબોલ ક્લબ. ઇન્ટરનેટ એક્સપ્લોરર ક્યારે બંધ થશે? તો કે જૂન 2022. માઇક્રોસોફ્ટે તાજેતરમાં જાહેરાત કરી કે વિન્ડોઝ 10ના કેટલાક સંસ્કરણો માટે ઇન્ટરનેટ એક્સપ્લોરર 11 ડેસ્કટોપ બ્રાઉઝર 15 જૂન 2020ના રોજ બંધ કરવામાં આવશે. આગળ છે, કેન્દ્ર સરકારનું કયું મંત્રાલય વન સ્ટોપ સેન્ટરની સ્થાપના કરશે? તો કે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. ભારત સરકારના કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય 9 દેશમાં 10 વન સ્ટોપ સેન્ટર સ્થાપશે, જેનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓ વિરુદ્ધ થતી હિંસાના કેસોમાં અટકાવવાનો છે. આ 9 દેશમાં કુવૈત, ઓમાન, બહેરીન, યુએઈ, કતાર, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને સિંગાપોરમાં 1-1 અને સાઉદી અરેબિયામાં 2 વન સ્ટોપ સેન્ટર સ્થપાશે. આગળ છે, બિન સ્વાયત્ત પ્રદેશોના લોકો સાથે એકતાનું આંતરરાષ્ટ્રીય અઠવાડિયું ક્યારે યોજાયું હતું? તો કે 25 મે થી 31 મે 2021 ના રોજ. બરાબર. આગળ છે, પશુ રોગના જોખમ પર સલાહ આપવા માટે ડબ્લ્યુએચઓ દ્વારા કઈ પેનલની રચના કરવામાં આવી? તો કે વન હેલ્થ. તાજેતરમાં કયા રાજ્યમાં ભયંકર આફ્રિકન વાયોલેટ નામના છોડની નવી પ્રજાતિ શોધાઈ છે? તો કે મિઝોરમ. ક્લાઇડ સ્પોર્ટ જે તાજેતરમાં સમાચારમાં રહ્યું છે, આ સ્તર કયા ગ્રહમાં સ્થિત છે? તો કે ગુરુ. બરાબર. કોવિડ 19 સારવારમાં વપરાયેલ ECMO નું પૂરું નામ શું છે? તો કે એક્સ્ટ્રા કોપરિયલ મેમ્બ્રન્સ ઓક્સિજન. બરાબર. કેન્દ્રીય કેબિનેટે તાજેતરમાં માલદીવના કયા શહેરમાં મહા વાણિજ્ય દૂતાવાસની મંજૂરી આપી? તો કે એડુ. તાજેતરમાં કયા રાજ્યએ સ્માર્ટ કિચન યોજનાની જાહેરાત કરી? તો કે કેરળ. કેરળના મુખ્યમંત્રી શ્રી પિનારાઈ વિજયને સ્માર્ટ કિચન યોજનાના અમલીકરણ અંગે માર્ગદર્શિકા અને ભલામણો ઘડવા સચિવ સ્તરની સમિતિની જાહેરાત કરી હતી. આ યોજના 10 જુલાઈ 2021 સુધીમાં શરૂ કરવામાં આવશે. આગળ છે, તાજેતરમાં કોણે EHAT ઓપીડી પોર્ટલનો પ્રારંભ કરાવ્યો છે? તો કે શ્રી રાજનાથસિંહ. કોણ છે? તો કે આપણા ડિફેન્સ મિનિસ્ટર છે. આગળ વધીએ, આયુષ ક્લિનિકલ કેસ રિપોઝિટરી પોર્ટલ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો કે કેન્દ્રીય મંત્રી શ્રી કિરણ રિજિજુ. બરાબર. કેન્દ્રીય મંત્રી શ્રી કિરણ રિજિજુએ 27 મે 2021 ના રોજ આયુષ ક્લિનિકલ કેસ રિપોઝિટરી પોર્ટલનો પ્રારંભ કર્યો હતો. આ પોર્ટલ સાથે આયુષ સંજીવની એપનું 3જું વર્ઝન પણ લોન્ચ કરવામાં આવ્યું છે. બરાબર. આગળ છે, ભારતે કૃષિ સહયોગ માટે કયા દેશ સાથે 3 વર્ષના કાર્યક્રમ પર હસ્તાક્ષર કર્યા છે? તો કે ઇઝરાયલ સાથે. બરાબર. આગળ છે, તાજેતરમાં ભારતની કઈ યુનિવર્સિટીએ સ્માર્ટ વિન્ડો મટીરિયલ વિકસાવી છે? તો કે IIT ગુવાહાટી. તાજેતરમાં યુરોપિયન યુનિયને કયા દેશમાં વિમાનો અને હવાઈ ક્ષેત્રે પ્રતિબંધો લગાવ્યા છે? તો કે બેલારૂસ. પ્રાણીઓમાંથી માણસોમાં રોગોના ફેલાવાને રોકવા માટે WHO અને તેના ભાગીદારો દ્વારા સ્થાપિત પેનલનું નામ શું છે? તો કે વન હેલ્થ પેનલ. આગળ છે કે સૂચિબદ્ધ કંપનીઓનું ફોરેન્સિક ઓડિટ કરવા માટે કઈ સંસ્થા ઓડિટર્સની નિમણૂક કરશે? તો કે SEBI. બરાબર. આગળ છે, તાજેતરમાં શ્રી પેનપા કરસિંગ ક્યાં દેશના રાષ્ટ્રપતિ બન્યા છે? તો કે તિબેટ. SpaceX કેટલા સ્ટારલિંક બ્રોડબેન્ડ ઉપગ્રહ લોન્ચ કર્યા? તો કે 60. અહીં એલન મસ્કની એરોસ્પેસ કંપની SpaceX ફાલ્કન 9 ફર્સ્ટ સ્ટેજ બુસ્ટર સાથે 60 સ્ટારલિંક બ્રોડબેન્ડ ઉપગ્રહોને ભ્રમણકક્ષામાં લોન્ચ કર્યા છે. બરાબર. આગળ છે, ભારતના કયા બોક્સરે એશિયન બોક્સિંગ ચેમ્પિયનશિપમાં સતત 5મો ગોલ્ડ મેડલ જીતી ઇતિહાસ સર્જ્યો છે? તો કે શ્રી શિવ થાપા. તમે અહીં એશિયન બોક્સિંગ ચેમ્પિયન એવા શિવ થાપાને જોઈ શકો છો કે જે ભારતીય બોક્સર છે અને જેમને હાલમાં જ 5 ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ સર્જ્યો છે. બરાબર. આગળ વધીએ, આગળનું ક્વેશ્ચન છે કે તાજેતરમાં કઈ ટીમે 98 વર્ષમાં પ્રથમ વખત યુરોપા ફૂટબોલ લીગનું ટાઇટલ જીત્યું છે? તો કે વિલારીયલ.
હાલમાં ચર્ચામાં રહેલ ટાઈગ્રે કયા દેશનું શહેર છે? તો કે ઇથોપિયા. સંયુક્ત રાષ્ટ્રએ ચેતવણી આપી છે કે ઇથોપિયાના યુદ્ધગ્રસ્ત ટાઈગ્રે વિસ્તારમાં દુષ્કાળને રોકવા માટે તાકીદના પગલાં લેવાની જરૂર છે. બરાબર. આગળ છે તાજેતરમાં ચર્ચામાં રહેલ પ્રિવેન્શન ઓફ એન્ટી સોશિયલ એક્ટિવિટી એક્ટ, એટલે કે પાસા, કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં રજૂ કરવામાં આવશે? તો કે લક્ષદ્વીપ. હવે જે આ લક્ષદ્વીપ છે તેના એડમિનિસ્ટ્રેટર કોણ છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં આન્સર આપવાનો છે. બરાબર. આગળ વધીએ. સંરક્ષણ સચિવ ડોક્ટર અજય કુમારે એનસીસી કેડેટને આધાર માહિતી અને તાલીમ સામગ્રી પ્રદાન કરવા માટે કઈ એપ્લિકેશન લોન્ચ કરી? તો કે ડીજી એનસીસી મોબાઈલ ટ્રેનિંગ એપ 2.0. બરાબર. આગળનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા જૂથના સભ્ય દેશોએ ગ્લોબલ વોર્મિંગ સામેના પ્રયત્નો ઝડપી બનાવવા માટે સંકલ્પ કર્યો? તો કે G7. આગળ છે 47મી G7 સબમિટ કયા દેશમાં યોજાશે? તો કે યુનાઇટેડ કિંગડમ. તાજેતરમાં કઈ એરલાઇન્સે જાહેરાત કરી હતી કે તેના પ્રોસેસરમાં સાયબર એટેકના કારણે ગ્રાહકોના ડેટા લીક થયા છે? તો કે એર ઇન્ડિયા. આગળ છે NMMS એપ અને એરિયા ઓફિસર મોનિટરિંગ એપ કોના દ્વારા લોન્ચ કરવામાં આવી? તો કે ગ્રામીણ વિકાસ મંત્રી નરેન્દ્રસિંહ તોમર. આગળ છે ભારત અને ઇઝરાયલ દ્વારા કૃષિ ક્ષેત્રે સહયોગ માટે ખાલી જગ્યા વર્ષના કાર્યક્રમ પર હસ્તાક્ષર કર્યા? તો કે 3 વર્ષ. ગુજરાતના મહાનગરોમાં હવે કેટલા માળની ઇમારતો બનાવી શકાશે? તો કે 50 થી 100. તાજેતરમાં ઇક્વાડોર દેશના રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાઈ આવ્યું છે? તો કે શ્રી ગિલિમો લારસો. કઈ સ્પેસ એજન્સી પૃથ્વી પ્રણાલી વેધશાળાની સ્થાપના કરશે? તો કે નાસા. તાજેતરમાં શ્રી એરિક કાલેનું નિધન થયું છે તે કયા દેશના જાણીતા લેખક અને ચિત્રકાર છે? તો કે અમેરિકા. કયા રાજ્યના રાજ્યપાલે સંપત્તિના નુકસાનની વસૂલી અધિનિયમને મંજૂરી આપી? તો કે હરિયાણા. તાજેતરમાં શ્રી વિજયભાઈ રૂપાણીએ સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટના કેટલામાં ફેઝનું ખાતમુહૂર્ત કર્યું? તો કે ફેઝ 2. નવા IT નિયમોના કારણે કઈ મેસેજિંગ એપએ દિલ્હી હાઈકોર્ટમાં અપીલ કરી? તો કે વોટ્સએપ. તાજેતરમાં કોણે સ્ટ્રીટ ફાસ્ટ ડિફેન્ડર 21 નામનો યુદ્ધ અભ્યાસ શરૂ કર્યો? તો કે નેટો. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા યુવા લેખકોને માર્ગદર્શન આપવામાં કઈ યોજના શરૂ કરી? તો કે યુવા. તાજેતરમાં કેન્દ્ર સરકારે નેશનલ ડિજિટલ હેલ્થ મિશન અંતર્ગત UHI લોન્ચ કર્યું છે, તેનું પૂરું નામ જણાવો? તો કે યુનિફાઈડ હેલ્થ ઇન્ટરફેસ. બરાબર. આગળ છે કે 100 થી ઝડપી માઉન્ટ એવરેસ્ટ પર ચઢનાર સુગ્નશ્રી ત્યાંગ યિંગ હંગ કયા દેશના છે? તો કે હોંગકોંગ. હોંગકોંગના સુગ્નશ્રી ત્યાંગ યિંગ હંગે વિશ્વનું સૌથી ઊંચું શિખર એવરેસ્ટ પર સૌથી ઝડપી ચઢવાનો રેકોર્ડ બનાવ્યો છે. તેમણે 25 કલાક 50 મિનિટના રેકોર્ડ સમયમાં શિખરને સર કર્યું હતું. આગળ છે કયા દેશે નામિબિયા નરસહાને સત્તાવાર રીતે માન્યતા આપી? તો કે જર્મની. તાજેતરમાં સ્ટેટ ઓફ રેન્સમવેર 2021 રિપોર્ટ કોને પ્રકાશિત કર્યો છે? તો કે સાયબર સુરક્ષા ફર્મ સોફોસ. વૈશ્વિક સાયબર સુરક્ષા ફર્મ સોફસે સ્ટેટ ઓફ રેન્સમવેર 2021 રિપોર્ટ પ્રકાશિત કર્યો છે. આ રિપોર્ટ અનુસાર 68% ભારતીય કંપનીઓ, એટલે કે સંસ્થાઓ, રેન્સમવેરથી અસર થઈ હતી. રેન્સમવેર હુમલાની દ્રષ્ટિએ ભારત સૌથી અસરગ્રસ્ત દેશોમાંનો એક છે. આગળ છે ભારતનું પ્રથમ સ્વદેશી ટેમ્પરેચર ડેટા લોજરનું નામ જણાવો? તો કે એમબીટેક. એમબીટેક IIT રોપરે વિકસિત કર્યું છે, જે ભારતનું પ્રથમ સ્વદેશી તાપમાન ડેટા લોગર છે. એમબીટેક USB ડિવાઇસના કદ જેવું છે અને તેના આસપાસના તાપમાનને સતત રેકોર્ડ કરે છે. તે કોઈપણ સમય ઝોનમાં એક જ ચાર્જ પર 90 દિવસ માટે 45 ડિગ્રીથી 80 ડિગ્રી તાપમાન નોંધી શકે છે. આગળ છે NGC 691 શું છે? તો કે અવ્યવસ્થિત સર્પાકાર આકાશગંગા. તાજેતરમાં નાસાએ હબલ સ્પેસ ટેલિસ્કોપ દ્વારા NGC 691 નામના સર્પાકાર આકાશગંગાની સુંદર તસવીર મેળવી છે. આગળ વધીએ. તાજેતરમાં કોને વૃશ્ચિક કવચ જીવાણુ નાશક ક્રિયા સિસ્ટમ વિકસાવી છે? તો કે મુંબઈ સ્થિત સ્ટાર્ટઅપ ઇન્દ્રવોટર. તાજેતરમાં કયા રાજ્ય તેના સ્થાપના દિવસે નિમિત્તે સોલાર આધારિત ઇલેક્ટ્રિફિકેશન પ્રોગ્રામનો પ્રારંભ કર્યો હતો? તો કે ગોવા.
આંતરરાષ્ટ્રીય એસ્ટ્રોનોમિકલ યુનિયને ચંદ્રની વિશેષતાઓ માટે કઈ ભાષામાં 8 નામોને મંજૂરી આપી છે? તો કે ચીની ભાષા. લિટલ બ્લડ ટેલ જે ચોમાસાનું અગ્રદૂત ગણાય છે તે કયા પ્રકારની પ્રજાતિ છે? તો કે ડ્રેગન ફ્લાય. 4000 વર્ષ જૂનું વ્હાઇટ યુદ્ધ સ્મારક સમાચારમાં રહ્યું હતું તે કયા દેશમાં સ્થિત છે? તો કે સિરિયા. ગુજરાતના સ્મિત પટેલ ભારત છોડી કઈ દેશ માટે ક્રિકેટ રમશે? તો કે અમેરિકા. કોવિડ સંકટને ઓછું કરવાના પગલા તરીકે ભારતમાં જાહેર ક્ષેત્રની બેંકોએ વ્યક્તિઓને કેટલી રકમ સુધી લોન આપવાની જાહેરાત કરી? તો કે 5 લાખ રૂપિયા. આગળ છે તિનઝાઓ 2 કયા દેશનું અપશયન છે? તો કે ચીન. આગળ છે કે તાજેતરમાં કયા દેશમાં મનુષ્યમાં બ્લડ ફ્લૂનો પ્રથમ કેસ જોવા મળ્યો? તો કે ચીન. ચીનના પૂર્વ પ્રાંત ઝિયાંગઝુમાં H1N3 બ્લડ ફ્લૂનો પ્રથમ કેસ જોવા મળ્યો. 41 વર્ષીય વ્યક્તિમાં H1093 વાયરસ જોવા મળ્યો હતો. બરાબર. આગળ છે કે તાજેતરમાં એશિયા પેસિફિક સાયબર સિક્યુરિટી કાઉન્સિલ કોને શરૂ કર્યું? તો કે માઇક્રોસોફ્ટ. ન્યુઝીલેન્ડે કઈ સંસ્થા સાથે અંતરિક્ષ કરાર પર હસ્તાક્ષર કર્યા? તો કે નાસા. ન્યુઝીલેન્ડે તેમના અવનવા અવકાશ ઉદ્યોગને વેગ આપવાના હેતુથી નાસા સાથે અંતરિક્ષ કરાર પર હસ્તાક્ષર કરનાર એક નવીનતમ દેશ બન્યો છે. ન્યુઝીલેન્ડ આર્ટિમિસ એકોર્ડમાં સહી કરનાર 11મો દેશ છે. આગળ છે કે ICMR-એ તાજેતરમાં કઈ એન્ટીજન ટેસ્ટ કિટને મંજૂરી આપી? તો કે પેન બાયોટેસ્ટ કિટ. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ એટલે કે ICMR-એ પેન બાયોટેસ્ટ કિટની મંજૂરી આપી છે. આ પરીક્ષણ કીટ શિકાગોના એબોર્ડ રેપિડ ડાયગ્નોસ્ટિક વિભાગ દ્વારા વિકસાવવામાં આવી છે. આગળ છે તાજેતરમાં કયા દેશે કોવેક્સ સુવિધા માટે વધારાના $800 મિલિયન આપવાનું નક્કી કર્યું? તો કે જાપાન. નાસાએ કયા ગ્રહના વાતાવરણ અને ભૂસ્તર શાસ્ત્રીય લાક્ષણિકતાઓની તપાસ માટે 2 નવા રોબોટિક મિશનની જાહેરાત કરી? તો કે શુક્ર. ખાલી જગ્યા માનવ વિકાસ બ્યુરો તરીકે જાહેરાત કરાયેલી ભારતની પ્રથમ સંસ્થા બની છે? તો કે RDSO. તાજેતરમાં કઈ રાજ્યએ એન્જિનિયરિંગ અને મેડિકલ કોલેજમાં 33% અનામત આપવાની ઘોષણા કરવામાં આવી છે? તો કે બિહાર. લાલ પર્યટન તાજેતરમાં સમાચારમાં રહ્યું છે તે કયા દેશ સાથે સંકળાયેલું છે? તો કે ચીન. તાજેતરમાં ચીન લાલ પર્યટનને પ્રોત્સાહન આપી રહ્યું છે, જેનો અર્થ છે કે લોકોને તે સ્થળોની મુલાકાત લેવા પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેનું સામ્યવાદી પક્ષ માટે ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ છે. આગળ છે ઈરાની નૌકાદળનું ક્યુ જહાજ તાજેતરમાં ઓમાનના ખાતમાં ડૂબી ગયું હતું? તો કે ખારક. ભારતના કયા રાજ્યએ તાજેતરમાં અંકુર યોજના શરૂ કરી? તો કે મધ્યપ્રદેશ. તાજેતરમાં ચર્ચામાં રહેલ રાબતા મુહિમ અભિયાન કયા રાજ્યમાં અમલ મૂકવામાં આવ્યું? તો કે પંજાબ. તાજેતરમાં 7 કલાકનું સ્પેસ વોક કરનાર ઓલેગ નિવિત્સ્કી અને પ્યાત્ર ડેબ્રોવ કયા દેશમાં છે? તો કે રશિયા. મદદ મેપ્સ એક રિયલ ટાઈમ ઓનલાઈન નકશો છે, જે કયા ઉદ્દેશથી વિકસાવવામાં આવ્યો છે? તો કે COVID-19 દર્દીઓ માટે ખાલી બેડની જાણકારી માટે. આગળ છે કે તાજેતરમાં હવામાન સંબંધિત ઉપગ્રહ ફિંગયુન 4B કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું? તો કે ચીન. આગળનો ક્વેશ્ચન છે કે મિશન ઇનોવેશન ક્લીન ટેક એક્સચેન્જ કયા દેશ દ્વારા શરૂ કરવામાં આવ્યું? તો કે ભારત. ભારતે મિશન ઇનોવેશન ક્લીન ટેક એક્સચેન્જ શરૂ કર્યું છે, જે એક વૈશ્વિક પહેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ સ્વચ્છ ઉર્જા નવીનતાને પ્રોત્સાહન આપવા માટે સભ્ય દેશોમાં ઇન્ક્યુબેટર્સનું નેટવર્ક બનાવવાનો છે. આ મિશનની શરૂઆત ચીલી દ્વારા આયોજિત ઇનોવેટિંગ ટુ નેટ ઝીરો સમિટ 2021 પર કરવામાં આવી હતી. બરાબર. આગળ છે કે તાજેતરમાં કેન્દ્ર સરકારે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે TET પ્રમાણપત્રની અવધિને 7 વર્ષથી વધારીને કેટલી નક્કી કરવામાં આવી છે? તો કે આજીવન. બરાબર. કોણે ફાઇબર આધારિત એમ્ફોટોરિસિન બી ઓરલ ટેબ્લેટ વિકસાવી છે? તો કે IIT હૈદરાબાદ. તાજેતરમાં ચીને વસ્તી નિયંત્રણ માટે સ્થાપિત 2 બાળકો નીતિમાં રાહત આપી છે. હવેથી ચીનમાં દરેક પરિણીત દંપતીને કેટલા સંતાન રાખવા દેવામાં આવશે? તો કે 3. આગળનો ક્વેશ્ચન છે કે ઇશાક હર્ઝોગ કયા દેશના 11મા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? તો કે ઇઝરાયલ. શ્રીલંકાના દરિયાકાંઠે ડૂબી ગયેલ MV એક્સપ્રેસ પર્લ કયા દેશનું જહાજ છે? તો કે સિંગાપુર. વિશ્વ સતત વિકાસ શિખર સંમેલન 2021ની થીમ શું હતી? તો કે રીડિફાઇનિંગ અવર કોમન ફ્યુચર, સેફ એન્ડ સિક્યોર એન્વાયરમેન્ટ ફોર ઓલ. બરાબર. આગળ છે કે સંરક્ષણ એક્ઝિબિશન કાઉન્સિલે
કેટલી સબમરીન માટેના સોદાને મંજૂરી આપી? તો કે 6. સંરક્ષણ એક્વાઇઝિશન કાઉન્સિલે ભારતીય નૌકાદળ માટે 6 પરંપરાગત સબમરીન બનાવવા માટેના મેગા પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે અહીંયા ક્વેશ્ચન થવો જોઈએ કે પરંપરાગત સબમરીન શું? તો કે ડીઝલ જે એન્જિન હોય તેને, બરાબર, ડીઝલ ચાલતી સબમરીનને પરંપરાગત સબમરીન કહેવામાં આવ્યું છે. આગળ છે કે તાજેતરમાં કયા કેન્દ્ર શાસિત પ્રદેશે યોન ટેબ યોજના શરૂ કરી? તો કે લદ્દાખ. લદ્દાખના ઉપરાજ્યપાલ શ્રી આર કે માથુરે વિદ્યાર્થીઓ માટે યોન ટેબ યોજના શરૂ કરી. આ યોજના અંતર્ગત લગભગ 1,30,000 ટેબલેટ આપવામાં આવશે, બરાબર. આગળ છે કે સીબીએસઈએ તેના અભ્યાસક્રમમાં ખાલી જગ્યા વિષયનો સમાવેશ કર્યો? તો કે કોડિંગ અને ડેટા વિજ્ઞાન. આગળ છે તાજેતરમાં માઉન્ટ મેરાપી નામના જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો હતો તે કયા દેશમાં સ્થિત છે? તો કે ઇન્ડોનેશિયા. નોલેજ ઇકોનોમી મિશન કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવ્યું? તો કે કેરળ. કેન્દ્રીય પર્યાવરણીય મંત્રીના જણાવ્યા અનુસાર ભારતના વન અને વૃક્ષના આવરણમાં કેટલા ટકાનો વધારો થયો છે? તો કે 24.56%. તાજેતરમાં શ્રી અનિરુદ્ધ જગન્નાથનું નિધન થયું તે કયા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા? તો કે મોરિશિયસ. દેવિકા નદી પ્રોજેક્ટ કયા ક્ષેત્રમાં નિર્માણ પામશે? તો કે જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં, બરાબર. આગળ છે કે કોવિડ-19 મહામારી અંગે કેન્દ્ર સરકારે કેટલા નવા હેલ્પલાઇન નંબર ચાલુ કર્યા? તો કે 4. આગળ છે કે તાજેતરમાં બ્લેક ફંગસ જેવા જ કયા રોગના કેસ વધી રહ્યા છે? તો કે એસ્પર ગિલોસિસ. ચીન 2021માં કેટલા અવકાશયાત્રીઓને અંતરિક્ષ સ્ટેશનમાં મોકલશે? તો કે 3. તાજેતરમાં કઈ ટેનિસ મહિલા ખેલાડીએ ફ્રેન્ચ ઓપનમાંથી બહાર નીકળવાનો નિર્ણય કર્યો? તો કે સુનોશ્રી નાઓમી ઓશાકા કયા દેશના પ્રસિદ્ધ મહિલા ટેનિસ ખેલાડી છે? તો કે જાપાન. તાજેતરમાં ગોવા સરકારે ગિફ્ટની સ્થાપના કરી છે, તેનું પૂરું નામ શું છે? તો કે ગોવા ઇન્સ્ટિટ્યૂટ ફોર ફ્યુચર ટ્રાન્સફોર્મેશન. આગળ છે ઓઈસીડીએ ભારતના વિકાસ દરનું અનુમાન ઘટાડીને કેટલા ટકા કર્યું? તો કે 9.9%. ઓઈસીડીનું પૂરું નામ શું છે? તો કે આર્થિક સહકાર અને વિકાસ સંગઠન. CSIR એ પાણીને જંતુમુક્ત બનાવવા માટે કઈ ટેકનિક વિકસાવી છે? તો કે સ્વસ્તિક. બગાયતી ઉત્પાદનોની નિકાસને પ્રોત્સાહન માટે કયા કાર્યક્રમ શરૂ કર્યો છે? તો કે બગાયત ક્લસ્ટર વિકાસ કાર્યક્રમ. આગળ છે YSR જગન્નાથ કોલોની પ્રોજેક્ટ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો કે આંધ્રપ્રદેશ. આગળ છે કે 4 જૂનથી ગુજરાતમાં કેટલા લાખ લોકોને નિઃશુલ્ક વેક્સિન આપવામાં આવશે? તો કે 3 લાખ. ઇગલ એક્ટ કયા દેશનો વિઝા સંબંધિત કાયદો છે? તો કે અમેરિકા. તાજેતરમાં કયા દેશે કૃત્રિમ ટાપુના નિર્માણની મંજૂરી આપી? તો કે ડેનમાર્ક. તાજેતરમાં ગુજરાતનો સ્ટેટ એક્શન પ્લાન ઓન ક્લાઇમેટ ચેન્જ કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું? તો કે IIM અમદાવાદ અને IIT ગાંધીનગર.